તમે કોઈ પણ વાહન કે પશુ લેવા કે વેચવા માંગતા હોય તો મારું ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પ્રેસ કરી દેજો કે જેથી નવા વિડીયો તમારા મોબાઈલમાં દરરોજ આવી શકે। આપણે એક ટ્રેલર વેચવાનું છે। વિડીયો અંદર તમે કન્ડિશન જોઈ રહ્યા છો, એકદમ સારા કન્ડિશનમાં ટ્રેલર છે। એકદમ તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, હાલ કમ્પ્લીટ ચાલુ કન્ડિશનમાં ટ્રેલર છે। સારું કન્ડિશન છે, મીડિયમ કલરમાં ટ્રેલર જોવા મળશે। તળિયે સડો નથી, ચોખ્ખું ટ્રેલર છે। વિડીયો અંદર તમે ક્લિયર કટ જોઈ રહ્યા છો। કિંમત 1,30,000 રાખેલી છે। કિંમતમાં હજુ લક્ષ્મણભાઈ ફેરફાર કરી આપશે, કિંમત ફિક્સ નથી। ટ્રેલરના ટાયર મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે। ટ્રેલરની કિંમત 1,30,000 લક્ષ્મણભાઈએ અંદાજિત રાખેલી છે। કિંમતમાં ફેરફાર થઈ જશે। ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો કલ્યાણપુર અને પ્રોપર કલ્યાણપુર ટ્રેલર જોવા મળશે। ટ્રેલર લેવું હોય તો વિડીયો નીચે ટ્રેલરના માલિક લક્ષ્મણભાઈનું નામ 74,8,78 વાળા નંબર ઉપર ફોન કરી ટ્રેલર લઈ શકો છો। આજે આપણે એક ટ્રેલર વેચવાનું છે। વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો, એકદમ સારા કન્ડિશનમાં ટ્રેલર છે। તક્ષશિલા ટ્રેલર છે। વિડીયો અંદર કન્ડિશન જોઈ રહ્યા છો। હવે આ ટ્રેલર તમને 100 ફૂટનું જોવા મળશે। 100 ફૂટની આખું ટ્રેલર બનાવેલું છે। મીડિયમ કન્ડિશનમાં ટ્રેલર છે। મીડિયમ કન્ડિશનમાં કલર જોવા મળશે। તળિયે સડો નથી, સારું ટ્રેલર છે। વિડીયો અંદર બાકી તમે કન્ડિશન ક્લિયર કટ જોઈ રહ્યા છો। 100 ફૂટનું ટ્રેલર છે। ટ્રેલરના ટાયર મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે। હવે આ ટ્રેલરની કિંમત 1,15,000 અંદાજિત રાખેલી છે। કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી। ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો મોરબી, તાલુકો મિયાના અને ગામ નાની બરાર ગામે જોવા મળશે। ટ્રેલર લેવું હોય તો વિડીયો નીચે ટ્રેલરના માલિક અરવિંદભાઈનું નામ 97,253 વાળા નંબર ઉપર ફોન કરી આ ટ્રેલર આપણે એક ટ્રેલર વેચવાનું છે। તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, જૂના મોડેલનું ટ્રેલર છે, પણ એકદમ સારા કન્ડિશનમાં છે। ક્યાંય પણ સડો જોવા નહીં મળે, સારો કલર છે। હાલ કમ્પ્લીટ ચાલુ કન્ડિશનમાં ટ્રેલર છે। કાગળિયા વગરનું ટ્રેલર છે। મોડલની ખબર નથી। લેવાનું હોય તો જ ફોન કરવાના, ખોટા ફોન કરવાના નહીં। કિંમત 95,000 રાખેલી છે। કિંમતમાં ફેરફાર થઈ જશે, ખોટા ફોન કરવા નહીં। જો લેવું હોય તો જ ફોન કરવાના। બાકી ટાયર મીડિયમ કન્ડિશનમાં છે, તળિયું ચોખ્ખું છે, એકદમ સારા કલરમાં તમને ટ્રેલર જોવા મળશે। જૂનું મોડલ છે, કાગળિયા વગરનું ટ્રેલર છે। કિંમત 95,000। ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો કલ્યાણપુર, ધતુરિયા ગામે જોવા મળશે। ટ્રેલર લેવું હોય તો વિડીયો નીચે ટ્રેલરના માલિક કેવલભાઈનું નામ 96,648 વાળા નંબર ઉપર ફોન કરી ટ્રેલર લઈ શકો છો। આજે આપણે એક જય ચામુંડા ટ્રેલર વેચવાનું છે। એકદમ ન્યૂ કલરમાં ટ્રેલર છે। વિડીયો અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, ક્યાંય પણ સડો જોવા નહીં મળે, એકદમ ચોખ્ખું ટ્રેલર છે। તળિયું પણ એકદમ ચોખ્ખું જોવા મળશે। ટ્રેલરના ટાયર મીડિયમ કન્ડિશનમાં છે, નવો કલર છે, હાલ કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી। ટ્રેલરના કિંમતની વાત કરું તો 1,20,000માં ધાનાભાઈને ટ્રેલર વેચવાનું છે। ટ્રેલર લેવું હોય તો જ ફોન કરવાના, ખોટા ફોન કરી ધાનાભાઈને હેરાન નહીં કરવાના। કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી। ટ્રેલર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો ખંભાલિયા અને તમને ફોર્ટ ગામે જોવા મળશે। ટ્રેલર લેવું હોય તો વિડીયો નીચે ટ્રેલરના માલિક ધાનાભાઈનું નામ 99,139 વાળા નંબર ઉપર ફોન કરી ટ્રેલર તમે લઈ। આજે આપણે એક ટ્રેલર વેચવાનું છે। વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો, એકદમ સારા કલરમાં અને એકદમ સારું ટ્રેલર છે। તળિયું એકદમ ચોખ્ખું છે। કિંમત 95,000 ખાલી રાખેલી છે। કિંમતમાં હજુ ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી। ટાયર મીડિયમ કન્ડિશનમાં છે। હાલ કમ્પ્લીટ ચાલુ કન્ડિશનમાં ટ્રેલર છે। મીડિયમ કન્ડિશનમાં કલર છે અને ટાયર મોટા નાખેલા છે ટ્રેલરની અંદર, જે મીડિયમ કન્ડિશનમાં છે। કિંમતમાં ફેરફાર થઈ જશે। 95,000 કિંમત અંદાજિત રાખેલી છે અરજણભાઈએ। ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેલર તમને પ્રોપર જામનગર જોવા મળશે। ટ્રેલર લેવું હોય તો વિડીયો નીચે ટ્રેલરના માલિક અરજણભાઈનું નામ 97,238 વાળા નંબર ઉપર ફોન કરી આ ટ્રેલર તમે। આજે આપણે મેસી ટ્રેક્ટર વેચવાનું છે। મેસી ફર્ગુસન 241 ટ્રેક્ટર છે। મોડલની વાત કરું તો 2015ના મોડલનું ટ્રેક્ટર જોવા મળશે। એન્જિન 80% જેવું છે। ફૂલ કન્ડિશનમાં ટ્રેક્ટર છે અને એકદમ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે। કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી। આખું કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર છે। કંપની કલર, કંપની ફિટિંગ એન્જિન,
સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં છે. ટ્રેક્ટરના ટાયરની વાત કરું તો ટાયર મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. આખું ટ્રેલર ફૂલ કન્ડિશનમાં અને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. કિંમત સાગરભાઈએ 4 લાખ રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો ગીર સોમનાથ, તાલુકો સૂત્રાપાડા અને ગાંગેથા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો વિડીયો નીચે ટ્રેક્ટરના માલિક સાગરભાઈનું નામ 9654 વાળા નંબર ઉપર ફોન કરી ટ્રેક્ટર. આજે આપણે પાવર ટ્રેક 445 ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો 2012ના મોડલનું ટ્રેક્ટર છે. ટ્રેક્ટરમાં તમને પાવર સ્ટેરિંગ, ઓઇલ બ્રેક, ડબલ ક્લચ, ડબલ પીટીઓ, આખું ઓરિજિનલ ટ્રેક્ટર છે. કંપની કન્ડિશન, કંપની ફિટિંગ, 1 ઓનર ટ્રેક્ટર છે. રાજકોટ પાર્સિંગ, ટાયર આખા છે 40%. કિંમત 3,15,000. કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો રાજકોટ અને જસદણ ટ્રેક્ટર જોવા મળશે. પાવર ટ્રેક ટ્રેક્ટર લેવું હોય તો વિડીયો નીચે ટ્રેક્ટરના માલિક મનુભાઈનું નામ 97 વાળા નંબર ઉપર ફોન કરી પાવર ટ્રેક ટ્રેક્ટર પણ તમે લઈ શકો. આજે આપણે આઈસર 364 ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો 2013ના મોડલનું ટ્રેક્ટર છે. ટ્રેક્ટરનું એન્જિન બનાવેલું છે, એકદમ ન્યૂ એન્જિન બનાવેલું છે. બાકી તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, સારા કલરમાં ટ્રેક્ટર છે, ક્યાંય પણ સડો જોવા નહીં મળે. ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ એન્જિન બનાવેલું છે. ટ્રેક્ટરના ટાયર તમને સારા કન્ડિશનમાં જોવા મળશે, 60% ઉપર ટાયર છે. કિંમત 2,85,000 અંદાજિત છે. કિંમતમાં હાર્દિકભાઈ ફેરફાર કરી આપશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવાનું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો અમરેલી, તાલુકો ધારી અને ભાડેર ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો વિડીયો નીચે ટ્રેક્ટરના માલિક હાર્દિકભાઈનું નામ 9746 વાળા નંબર ઉપર ફોન કરી ટ્રેક્ટર તમે લઈ શકો છો. તમારે પણ કોઈ વાહન કે પશુ વેચવાના હોય કે લેવાના હોય તો વિડીયોની અંદર તમે જે 9721 વાળા નંબર જોઈ રહ્યા છો, આ મારા વોટ્સએપ નંબર છે. તો આ નંબર ઉપર તમે મને મેસેજ કરી શકો છો.